મારું બેટું મરચો ખાતા મારે આજ વધારે તે ઘરે ને તળે ઊભું થા કરવું પડે ખબર પડતી નહીં ઠીક મરચો નડે શું નડે ના તો ફેરથી જી આવું ડબલું લઈને એકાદું મારું બેટું ઘરે ને તળે જવું પડે ને કોને કોઈ દવા બવા લેવી પડશે ના હોય તો આ ઘરે જઈને આ ડબલું ભર્યું મરતો એ જાતનો આવ્યો કે શીખર મારા મોય ખોમી કોઈ ખબર પડતી નહીં તો કોઈ ભૂલી ગયો હો પડ્યો હે વાંધો નહીં તો દુકાનનો મોહ હો પડ્યો અરે દિવાળી તો પહેલું મજબૂત જ કરી આપણો તો હું તો મારા કાકા હે ને 3000 ટેટા લઈ આવેલા. 3000 ટેટા તો હું દિવાળી મોરી ફોંડા છે. 3000 ટેટા કેવાય 3000 ટેટા એ તો ખાલી તું લીટિયા ફોડા છે માર ઘેર આપવું તો જોવું તો હું લીટિયા હું તો લઈને મરચી લાયા તો ખાલી ના હોય હેડેડ ગપ્પા એટલે તમારે તો તમારા કાકો થી તમારા ઘેર લાયા હતા હું તો અંગાથી જ લેવા જાઉં હું જઉં હાહુ વાલી છે એટલે હાહુ હજી હાગુ નહીં છે એટલે હાહુ વાલી હશે હું તો કીએ ઠંડી વાય ઓય લે રોબા વાતમાં બેઠા જો બેવાનું ના બેહો નહીં મને જાવો થઈ ગયો હા જી આવો તમે હું લંબા બીવરાવો ખબર નહીં પડતી ના બીવા તો નહીં માર જઈને આવો તાપવું હોય તો બસ તાપે હું ઠરતો આવ્યો ચોથી વખત યાદ હાલ ના હાલ જલ્દી જો કે તમે ધોતીઓ બગડ છે ડોસી બોલશી આપણે જલ્દી જો ના એમ તો કોઈ એવું ઉતાવળ નહીં આ તો આજના તો મરચો ખાધા ભાવ ને બેહો તા એટલા પ્લે થયું આ તો બેહો ઠંડી ના તમે મરચો ના ખાતા હોય તો પણ આમાં કેવું થયું હવે શાક બનાવે તો પેલા એનું હવે આપણે મરચો ખાવાનું થયું નહીં ઠેઠથી શીખું ખાઈએ આપણે તો તમને ખબર તો માણસો જેવા આપણે ખાઈ બધેલા માણસો એ બા હા તમને બીક લાગે ચમ બીક લાગે ના મને બીક નહીં લાગતી તને લાગે કહું ના આ તો ખાલી પૂછી ચમ આ તો પેલાના ડોહા કવા તો મોખાણ ખાતા તે બીવાય કે નહીં મો આખા તો બંધ કરી દીધું ખાવાનું બધું ડોસી આવતી જ નહીં હોય શું ખાતા છો ના ડોસી હવે ભેંસો પાછી દોવા દેતી નહીં એટલે પછી બીક નહીં લાગતી મને ના લાગે કદી બુડો બીક તને ડોસી એકદમ ખબર મારે તા ઘરમાં ક્યાં બોધી મારે તા ઓ પરે મારા તા તમે કાલ હતા ને હું પરે કરો પરે એટલે ખબર પડે તા એની વાત જાવ હું કઈ કરશો શું કરું વિશાલ આપણે પેલી વાત કરજે પેલા બાવળે મેં કરી લે પેલા ટેબા વાળા બોલા પેલા તમે બીક ના લાગતી હોય તો પેલા બાવળિયા એમો છો હાલ છે એમાં હું બાવરિયા છે બાવરિયા ખાલી જાઓ છોકરો તો મારા આગળ હાથ મિલાવો 500 સરસ લાગતી યાદ તમારા ગધેડો તમે બીક ના લાગતી હોય આઈ જા હેડ બાવળિયા હું બુડો મને પેલે સમજાવો હા ઓમાં તમે વાત કહું હું તમે બાવળિયામ ના જો ઈ ટેબમ કેવું ભૂત રે હા હું કદી ભૂત બીવાતો જ નહીં તમે તો કાલ હતા ને હું આખી જિંદગી ભૂતો અંગાતો પ્લે કરીને આવ્યો તમે યાર શરતમાં હારી જાવ ખાલી ખોટું હવે હું માર 500 રૂપિયાનો સવાલ જવા દે કે 500 મારા હાલમાં તને શું થાય 500 તો હું બે ધોતિયા લાવી દઉં તું બંધ થાય તને ખબર પડતી નહીં આપણે હોય તાકાત જોવી ગઈ તાકાત કેવી હોય અડધો ભાગ થયો કાયદેસર આપણે બધા લઈ લેવું બધા હું એકલા કે વાતો કરો ખાલી બોલજે હું કોઈ લાવવાનું નથી હું લઈ આવું પાઘડી મેલીને આવજો જો હું લે મારું ડબલું મેલીને આવું હોય ઈ બાવળે તો ડબલું મેલીને આવો તમે 500 રૂપિયા લેવા મારે લે હા તે ના તો બતાવી દે ના તને ખબર પડે આપણે ટેબો વાળો બાવળિયો તે આમ તો એ ખેતરમાં 500 માં હોય ઈ કંદો મોય એ મોટો બાવળિયો બચ્ચી એ બધું વાળેલું પડ્યું ઈ કણો જો હવે ઈ એકલો આળો વાળેલો પડ્યો છે તમારો બીજું શું હોય કણ મોય લ્યો હળો તાણ ચલો ચકુભાઈ હજુ આ જોઈએ આની તાકાત જોઈએ એ તો હું મારા બાવળિયામાં એવા બાવળે તો હું પેલા આખી રાત ભૂતો અંગાત પડી રહેતો હું અલે ભાઈ આખા વિશ્વમાં જો તો બધા ડોહા એવું જ કે હું ભૂત અંગાત લડેલો આ જોવું હેડો આ તો જોઈ લઈએ મને હતો હું પેલા એ ભૂતો અંગાતો બેઠા હું બીડીઓ કેટલું પીધું બધા ગઢિયા એવું જ કે હતા ને એમ જ ભૂત અંગાત પીડીઓ પીધી ને ભૂત અંગાત લડ્યો એકજો ના આવતો માં અંગાત દેજો તમારે કોઈ ખબર રંભા પાઘડું મેલીને આવશો રવા દો કે ખાલી પાકડું આવ્યું હા તો મારા હાથું લઈ આવેલું ના મેલું રંભા હા તમે બીવા જવાબદારી મારી કોઈ નહીં હો કોઈ થાય અરે હું બીવાનો હતો આટલો જવાન ગયો થયો હોય
કોઈ થાય પછી ડોસી આવી રમણ કે તો નહીં ચાલવો હો નહીં ચાલે ડોશી આવ્યો તા ઓહા પછી હેડો તમે બતાવો રંભા ના બીવાય આ માળા જેવડી મોટી ગળામાં લગાઈ માળા નહીં માળામાં બીવાય કશી એવું તો રહેવા દો લે અમે ડોહા તો પ્યા તો તમે તો છોકરો કાર હતા ના વાળા બની જાય તો એવું નહીં આ બધા માળામાં ભૂત બંધેલો હોય ભૂત નહીં આ માળા વાળા આ તો ખાલી નાટક કરવા માટે પહેરાવી હેલો ને તમે બતાવો હા હેડ તે ભાઈ તને છોકરા નાટક લાગતો હોય ને તો તને આજ ખબર પાડ દઉં હું હેડ ઈ જઈને ફોકું તું બાવળીઓ કીધો મને કહેજે અરે આપણો પેલો ટેબો વાળો મોટો હા તે કશો વાંધો નહીં તે ટેબ જઈને ના તો બાવળીએ પર ચડી જવું ઉપર ના ના બાવળી અડી નામતા રહો હું કહું ના તો બે દાવા કાપી લો બાવળીએ નાખશો નહીં પાછા પગ નાખશો નહીં તમે પાછા પગ નાખતો તું કહેતો હતો બે બાવળીએ દાવા કાપી લઉં અરે મને લાગે પાઘડી મેલી નહીં નાખવાના આ મને ખબર હે પણ તમે બીવો ના કોઈ હેલો તો તમે આગળ હેડો અમે તો નહીં બીવા તમે આગળ હેડો હું તો આગળ હેડું હેડો ખડો હેડો ખડો કેટલા જવાનું પછી એમ તો હેડો હું તો ના તો આ પેલો વાવડી દેખાય કે નહીં ઓવા એ લગી રદ્દો હેઠાય જો મોટું વાવડિયું છે એ બધું વેટેલું છે હાલના બધું ઈ જે રડીને આવતા હોય એટલું હાલના તાર જો તાર હાલના લઈ આવું ઈ તો બેઠા પડે તેના જો લઈને આવતા રહો જો હાથે કાશું વાલે તમે ઉપર જે ગેટ મને લાગે તમે બીવો તમે ઉપર મને બીક લાગે પણ તમે જો હા કાશો જો તું તારા હાલના તો હાલના લેતા હોય કોહાની કોમ કરે આપણે કાકા ધોતે પડે બે બે લગાય જાય જલ્દી જાઓ આપણે એમ કહેવાનું જલ્દી જાઓ બોલે ને એ હારે બીવા તો નહીં હું કહું ખબર તો લઈ જઈને કરતા હું કહું પેલા હો બોલો તમે પેલી સાઈડ જો પણ હું ઊભું થઈને તમારે બે જાણો ને એટલે હું આ સાઈડ ઊભું થઉં એવું કરી હો બરાબર તો આપી જ છે હજુ એક બીજો એક પેલો જો ગઠિયો એક બીજો આ એની દવા કરવી છે એની એ દવા આ તો ઉલાડી મેળવા દે દેવા હવે બધું આબામ તો આવી ગયો પણ અટકા એવું થઈ ગયું હવે છોકરા તો બતાવીને જતા રે હવે મોડી શરત રાખી દીધી હવે શું કરું કોઈ ખબર પડતી નહીં પાછું આમ જાઉં તો મરવાનો અને આમ જાઉં તો મરવાનો ના તો નીકળી જાઉં કોઈ તો ગમે તે કોઈ કાદું કોઈ કર્યા વગર શેલ ના મેલું આજે કોઈ તો પછી કાઠો થઈ આમ કાઠો થઈ જવું હટ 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 બધા બાવળીઓ શીખા જેટલા રહ્યો શીખા હું ખબર રહી મને લાગે કહો તો મુઆ 500 નહીં લેવા ના તો નીકળી દઉં મારે મનમાં તો જીવ ચાંદનો વિચાર એવો જ થાય કે નીકળી જવું પણ ગાત આવે ને તો આ કોઈ જેવો જેવો મારે પા કઢી 500 જ્યાં ના હવે ખાટલા છે હવે તો ઊભું નહીં રહેવું આ ડૂબો તો જીવ ભર ખાધો નથી પેલા ચલા રહ્યા એવો જોયો ને ઉભી પૂંછોડી આ તો હજી દેખાતા ને ના હોય તો ફોન કરું હરાગ્ય છે તો લેવ પેલું 500 લેવા આવ્યા તો પણ એવું જોવા ને 500 પાસ થઈ જાય આપણા હો એમ હું કેમ બેહ્યો તો વાળમાં તો એક પટ્ટી જતું મગજ બરફ જેવું ડબલું મને દીધું હોય ડબલું વેલા નાખો ત્યાંનો જી જો કર્યો ને આજનો જી જોઈ લીધું બધું એવું બાજુ એ નહીં ડોશી જી નહીં કરાતી હોય શું કેવું અલે અમને ખબર આવે ચાંદ બીવાય એનો મારે તો ડોશી ના તો સાપો જઈ જાય ખાલી ખાલી વાતો કરે મોટી મોટી અને હજુ એ ખર પેલો રહ્યો ને તોતાઈ જેલો ગટિયો ચેતન કાકો એને ઉલાડી હેરો હતો આ દસિયા તો ઊંઘું નહીં આ દસિયા તો ઊંઘું નહીં પણ આજ ઉલાડવા બધા બધો પાણી માપી લેવું પેલા સાપે જઈને પાણી પીવા હા ચાલો તારું થાય તારું એક તો પાણીનો મોહ થાય હું છું લેવાના
એ તો મોડીનો મોડું થાય ને આ છોકરો પેટ્રોલ રાખતો નહીં કશું તો પેલા લાઈટ આવી જાય મોડું થાય એવું એક તો ત્યાં મારે શું કરવાનું હોય ને એ ચાલુ થતું નહીં સમજીએ તારું ભલું થાય તારું અને હું છેટથી કહેતો એટલે તું પેટ્રોલ રાખ મારે ગમે ટાઈમ રાતે પોણી વળે અને મારો ઉતાવળ હોય આ જે અત્યારે જબરજસ્ત લોચા કર્યા છે મને મારે હવે હેડું પડશે દોરીને તો પેલી લાઈટ આવી જઈ હાય આ તો મેળાઈ ગયો આ ગટિયા ખોલવાની જવું પડ્યું ગટિયા જવા દો આગળ અંફાઈને આગળ આવી ગયો ચાલ નહીં મેળવા દો અંફાઈને આગળ આવો જલ્દી અમને ખબર પડતી નહીં ભાઈ પાંચ પાંચ કરવા જાવ નહીં દોમાં કૂટો મેકલી દે બાપાને ખાવા બાપા પડક ધૂળાય નહીં ને અને પાછા એવું કહે કે ફૂલ પેટ્રોલ એટલે પેટ્રોલ ને દોમાં વાટા વાટા મારા દોમાં એટલે હવે સમજાય ગાય ગામ એટલું હું નીકળી ગયું પાછું એવું આવું ગયું સમજાય નીકળી ગયું પેલા પક્ષી ફટામ સમજાય દાડા નહીં ઉડીને જતા હતા એટલે ભૂત મને બીવડાવ એટલે ભૂતની બીવડાવાની વાત જ જઈ આ વનહન બીવડાવાનો હાથ જન્મ લેવા પડશે ને આ રસ્તા ઉપર તો હું 550 વખત નીકળી ગયો હજી તમને ખબર નહીં મારી તો મારા કાકો કહેતા કે બેટા ચેતન એ રસ્તા પર જતો ને રાત્રિ ને ભૂત અને હું માનતો નતો પત્નીમાં ને કે જ્યાં ભાઈ બાઈક મેલીને આવી ગયો બાઈક મેલીને તો આ બે ડોહા ધરફાઈ મહિને નાખું તમે બહુ મેળો બહુ મેળો મારી ગયો ઉભા રહો પાછળ લમણો નહીં વાળો જોઈ આપણો શું કે તમે કુટુંબમાં આખી જિંદગીથી બીવાતા હતા આ જેવા રાઠા જોયા તમે પહેલે ખબર પડી જઈએ પેલા બાઈક લેવાની છે બાઈક જો અમારે લઈ જશે હેડો ડોહો મારશે આ પેલા ભંઠિયા ચેલા વાની મેળ દેવું બાઈક લેવાની એક તો ડબલું મિલિંગ છે બાઈક મિલિંગ જો આ તો જેવો સીન થઈ ગયો આપણે એને એ ભાઈ 500 રૂપિયામાં ભાગ આલો આ ભાગ તો કરી પેલા ભાગ પકડીને ડબલું મિલાય ને પૂછવું પડશે